तो सौ प्रथम अपने काची आकृति दौरसु चतुष्कोण डी ई ए अने आर नाम आपी दो डी ई ए आर डी ई नो माप छे चार सेंट ई ए नो माप छे पांच ए आर चार पॉइंट पांच खूणो ई छे ए केटलानो दोरवानो छे साठ अंशनो अने खूणो ए छे ए केटलानो दोरवानो छे तो के नेवू अंशनो तो सौथी पहेला आपणे लीटी दोरशुं डीई चार सेमीना जीरो थी लई अने चार सेंटीमीटरनी आपणे लीटी दोरीशुं अने नाम आपी દઈશું डी कोई लगता जाए कि सौ प्रथम डीई रेखाखंड चार सेमी ना रचो नंबर हवे ई आगर छे ई आपणे 60 अंशनो खूणो दोरवानो छे तो सौ प्रथम आपणे परिक्रमा छे ई अंदाजित माप लेशुं अने ई આગળ પરિકર રાખી અને 60 અંશનો આપણે ખૂણો દોરીશું ઈ આગળ પરિકર રાખી અને સૌ પ્રથમ આપણે અર્ધવર્તુળ દોર્યું હવે લીટી અને અર્ધવર્તુળ બંને ભેગા થાય છે ત્યાં પરિકર રાખી અને ચાપ લગાડશું અને ખૂણો બનશે 60 નો હવે રેખાખંડ જોડી દો નામ આપી દો ઈ एक्स आ पॉइंट लखी कि ई ने केंद्र गणी माप पट्टी अने परिकरनी मदद थी 60 अंश नो खूणो रचो अने ईएक्स किरण दोरो नंबर त्रण हवे ई आगळथी आपणे ए बिंदु जोतुं होय तो केटला सेंटीमीटर नी 5 सेंटीमीटर नी चाप लगाडवानी थशे एटले ई आगळथी 0 थी लई अने 5 सेंटीमीटर नुं माप लई अने ई आगळथी चाप लगाडीशुं फूटपट्टीमां आपणे 0 थी 5 नुं परिक्रमा माप लई लीधुं अने चाप लगाडी दीधी अने अहीं नाम आपीने अहीं आपणे ए पॉइंट लखी कि ई ने केंद्र गणी ईएक्स किरण पर 5 सेमी चाप रचो अने त्यां ए नाम आपो हवे ए आगळ केटलानो खूणो दोरवानो छे 60 नो એટલે કે પરિકરની મદદથી બિંદુ એ આગળ આપણે 60 અંશનો ખૂણો દોરશું તો સૌથી પહેલા એ આગળ પરિકર રાખી અને સૌથી પહેલા આપણે અર્ધવર્તુળ દોરીશું અર્ધવર્તુળ દોરાઈ જાય એટલે લીટી અને અર્ધવર્તુળ બંને ભેગા થાય છે ત્યાં પરિકરનો પોઈન્ટ રાખી અને આપણે ચાપ લગાડીશું તો ખૂણો કેટલાનો બનશે 60 નો 60 આગળથી ફરી એકવાર ચાપ લગાડીશું ખૂણો બનશે 120 નો એક વખત ફરી પાછી 60 આગળથી ચાપ એક વખત 120 આગળથી ચાપ તો બંને ચાપ ભેગી નથી થતી એટલે જે આગલી ચાપ મારેલી છે એ થોડીક આપણે લંબાવી દઈશું અને વધારાની ચાપ ઇરેઝ કરી નાખશું એટલે બિંદુ એ આગળ છે જે
આપણે 90 અંશનો ખૂણો હતો એ તૈયાર થઈ જાય છે. અને અહીંયા આપણે કિરણ આપી દઈશું વાય, એટલે પોઈન્ટ લખીએ કે એને કેન્દ્ર ગણી માપપટ્ટી અને પરિકરની મદદથી પરિકરમાં ફૂટપટ્ટીની મદદથી 0 થી લઈ 4.5 સેન્ટીમીટર નું આપણે માપ લઈ લઈએ. પછી એ આગળ પરિકર રાખી અને ચાપ લગાડી દો, બિંદુ થી મળી જશે તો કે આ પોઈન્ટ લખીએ કે એને કેન્દ્ર ગણી એ વાય કિરણ પર 4.5 સેમી ની ચાપ રચો અને ત્યાં આર નામ આપો. હવે આર થી ડી છે એ આપણે જોડી દઈશું અને લખવાનું કે આર ડી રેખાખંડ દોરો. 7મો પોઈન્ટ કે ચતુષ્કોણ BEAR તૈયાર થશે. હવે આપણે આકૃતિમાં માપ લખી નાખીએ કે DE હતા એ આપણે 4 સેમી ને દોર્યા હતા, E આગળ છે એ 60 અંશ નો ખૂણો દોર્યો હતો, પછી EA છે એ 5 સેમી ના દોર્યા હતા, ખૂણો A છે એ કાટખૂણો કર્યો હતો, AR છે એ 4.5 સેમી ના દોર્યા હતા, RD જોડી દીધા હતા, એટલે કે ચતુષ્કોણ DEAR તૈયાર થાય છે. વિદ્યાર્થીઓ આપણે